ਸ਼ੀਤ ਉਸੀ ਨੇ ਪੈਡਲ ਨੀ ਸਭ ਕੁਲ ਬਾਏ ਹਰ ਖਾਣਾ ਅਜੀ ਸਾਈਕਲ ਨਾ ਹੁਕਤਾ ਸੇ ਬਾਈਕੀ ਬਕੁਲ ਬਾਏ ਮੂੰਹ ਜਾਣਾ ਪਾਂ ਟਾਇਰ ਚਲਾਉਤਾ ਚਲਾਉਤਾ ਨਿਕਲ ਜਾਓ ਬਿਉਰੇ ਵੀ ਦਿੱਤੋ ਵੀਕ ਲੱਗਦੀ ਹੋਏ ਤਾਂ ਬਕੁਲ ਬਾਏ ਸਾਈਕਲ ਘਰੇ ਮੁਕੀ ਨਾ ਆਉਤਾ ਹੋਏ ਤੋ મને તો એમ છે કોકના મેજિક માંથી ટાયર નીકળીને વઈ આવ્યો ખું હવે એમ થોડું મેજિક માંથી ટાયર નીકળી જાય એ ટાયર નીકળ્યું તો વ્હીલ પ્લેટ નો હોય એવું થોડું છે વ્હીલ પ્લેટ નો હોય એકલો ટાયર એ ફરફરતું આવ્યું હોય તો પણ એટલી બધી બીક લાગે છે તો ઘરે રહેતા હોય તો પણ બકાલું લેવા તો બહાર નીકળવું કે નહીં તો બકાલું લેવા જાવ તો જવાને થેલી ભરતા ના આ થેલી છે તો ગૌણો મોટો થેલો છે પાછા કે થેલી છે એમાં એવું છે કોઈ કે કીધું હોય બકોલ તારી હાથે બકાલાની થેલી ભરી લે તો મહિનો બકાલાની તો માથાકૂટ નહીં ઠીક અને તમે ક્યાં ટાયર દેડોતા દેડોતા જાઓ ભોળા દાદાની વાડિયા જાઓ મારે મેજિક માં એક ટાયર પૂરું થઈ ગયું છે મેં કીધું ભોળા દાદા ને ટાયર બતાવું તો 10000 રૂપિયા આપે ને એટલે બોલો લો તો કે મારું ભાંગતા નહીં હો બકુલભાઈ તમારી બકાલાની માથાકૂટ માં ભોળા દાદા મને પૈસા નહીં આપે તમારી પહેલા મારે પોગવું પડશે અરે મારી પહેલા ક્યાંથી પોગો લે હબ હબ સેવ મમરા ખાવા માં હબ હારો થઈ જા ઓ બાપા ઓ બાપા ઓય બાપા આજ બીમાર છું તો હું કામ મારો એલા પણ તે સેવ મમરા મારી ઉપર ઉડાડ્યા પણ બીમાર હોય ત્યારે શીક ને બગા હું કારે આવે નું નક્કી હોય ઉભો રે હે ક્યાં ભાગ્યા સફરજન ખાવા ખોટું ખોટું બીમાર પડ્યો તો સેવ મમરા લાવીને બેઠા ઈ સેવ મમરા ની ખાવા દે ખિસ્સામાં ભરી લેવા દે આવ્યા આવ્યા હું લેવા ગયા તા ભોળા દાદા એ ડીઝલ નાખવાની ગણી લેવા ગયો તો તો ગણી હું કેમ લાવ્યા એ તને સેવ મમરા ખવરાવા ગણી થી કેમ તમે મને સેવ મમરા ખવરાવશો એ તું હુઈ જા હમણાં તને ખબર પડશે હું સેવ મમરા કેમ ખવડાવું એ હારો પણ આ જીસે હું કામ રાખે ખિસ્સામાં કઈ છે પણ હાથ ઊંચા રહેવા જોવે ને હાથ સીધો એક જ પડી જાય આમ એ હારું લે રોજ તમને રાંધીને કોણ ખવડાવે રોટલા કોણ બનાવે રોટલા તમે બનાવો પણ શાક તો હું બનાવું ને તો શાક બનાવવામાં હું મહેનત મસાલો નાખી દો બકાલો નાખી દો તાપ કરો એટલે શાક બની જાય આ તો તમારે મારી પાસે મહેનત કરાવી હોય ને તો સેવ મમરા થી હારો નહીં થાવ કાક વજન વાળી વસ્તુ ખવડાવો વજન વાળા પાણા પીયા પાણા ખવડાવો હું પાણા નું ના કેતો સફરજન ને શીકું ને એવું ખવડાવો એમ કહું સફરજન ને શીકું ને એવું માંદો પડે તાર હું નથી ખાતો તને ખવડાવો તો એક ગ્લાસ પાણી તો પાઈ ગયો હા પાણી પાઈ દો લે મારો પગ ભાંગી ગયો બાપા એ બકુલભાઈ પેલા હું પગી ગયો મારું ટાયર આવ્યું પેલા હે ટાયર તમે આવા દીધું હા જોતા દો મારો પગ ભાંગી જા તમના પણ ભોળા દાદા એની ગયે નક્કી કર્યું તું કોણ ભોળા દાદા ની વાડીએ પેલા પગે એમ બતાવા હું પૈડા દેડવતા દેડવતા આવો હમણા ભાઈ હવે પેલા તમારી વાત કરી દો બીજો હું આ તો મારે જ વાત કરવી પડશે પેલા હવે તો હે તું જ આવ્યો જોતો અલે બેઠ તો પણ હું આવ્યો તું ભોળા દાદા એ આનો પૈડો આવા દીધું તું તો ઠીક બાપા તું કઈ માંદો નથી પડ્યો નાટક કરે છો મને ખબર પડી ગઈ કાઈ ને હાસુન બીમાર પડ્યો એલા તું બીમાર પડ્યો કાઈ બીમાર પડ્યો ના ચાર થાળી તો સેવ મમરા ખાઈ ગયો પણ બકુલભાઈ સેવ મમરા માં ધરાવાય બીમાર પડ્યા હોય તો કાક સફરજન ને એવું ન ખાવું પડે ભોળા કેમ ગયો તારો માણા આ લા બેઠો વાહ ઠામરીક બીમાર પડ્યો તે સફરજન દેવા આવ્યો હાશી વાત છે કે હા કાકા જો ને હાવ હરખાય નથી આ તો સફરજન ખાન બેઠો થા એ હારો તું ચાર ભાગ હરકા કરવાના છે ઉભરો સરી લેતા હું ઓળા દાદા હા તમારો માણા કો બીમાર પડ્યો તો તો આજ બકાલો ઉતારવાનું બાકી થશે ને હા બકાલો ક્યાં ઉતાર્યું તો આમ જવો હું બકાલો બધું ઉતારી આવું મને ખાલી એક થેલી બકાલો દેજો
પણ યે તું થેલી લાવ્યો તો થેલી લાવ્યો છો ને જવાને ઓહો આ ક્યાં થેલી છે આ તો મોટો થેલો છે આમાં તો હું બેહી જાઉં તોય જગ્યા રે હો આ તો પણ એટલો અડધો થેલો ભરતો જાય બકાલાનો તો તો અમારી વાડીમાં બધું બકાલું તું લઈ જા ને યો બોલો બકુલભાઈ હું સરી લેવા ગયો તો પહેલા તમે તમારી વાત ભોળા દાદાને કરી દીધી આ તો પણ હવે તમે કહી દ્યો ભોળા દાદા હા મારે મેજિક નું ટાયર પૂરું થઈ ગયું છે ને એક ટાયર લેવાનું છે તે 10000 રૂપિયા લેવા આવ્યો તમે મેજિક હું મારી હાટું આંકો ના ના મેજિક તો તમારી હાટું નથી આંકતો પણ પૈસા નથી ને એટલે પૈસા લેવા આવ્યો ઉભો રે એકલો એકલો ક્યાં તું ખાવા માંડ્યો ભોળા દાદા આમ તો કે માંડ પાવે એ કેમ મારી વાડી માં આવ્યો એ પેંડા લઈને આવ્યો બકુલભાઈ ને મમરાભાઈ હાટું તો કેમ પેંડા વેસો સવો અમથાભાઈ એ બકુલભાઈ હું ઇસ્ત્રી લાવ્યો ને તેમ કો બકુલભાઈ ને મમરાભાઈ મીઠા મોઢા કરાઈ આવું જોયું ભોળા દાદા આવડા ઇસ્ત્રી લેવા તોય પેંડા વેસે ભોળા દાદા એ પેંડા ખવડાવવા નહીં થયો એ આપણને કેવા આવ્યો કે મેં ઇસ્ત્રી લાવ્યા એમ હા એ જોહા મારા પેંડા ઉલેવો કા કરી દીધા આ તો તું અમના બાળવા આવે મીઠા મોઢા કરાવવા નહીં થાવતો તો તમે વસ્તુ લાવો ને અને પેંડા ખવડાવો એલે જાતો અહીંયા કે વસ્તુ મફત આવે ઘા કરી જો એમને જાય અહીંયા પેંડા લઈ આવતો જાતો અને તમે બે જાઓ અમથાની વાડીમાં હું હમણાં તમને ને મીઠા મોઢા કરાવવા આવું પછી બકાલો દેવો પડશે હા ભાઈ તને બકાલો આપી જા પછી 10000 રૂપિયા મને આપજો ને હા તમને 10000 રૂપિયા આપી તો આમ બહુ જોવે તો તમારો વટ પડે આજ વેસો આખા ગામમાં પેંડા આખા ગામમાં પેંડા વેસવા છે 5 વીઘા છે તો મને બતાવ આવ્યો પેંડા હું લઈને આવ્યો આ તને બાયો પાળ ઈકમ આજ તો ડોહાને હાવ બાળી દીધો ડોહાને બાળવા હાટું તો આપણે અહીંયા પેંડા દેવા જઈએ પણ આજ તો એને પેંડા નું ખોખું ખા કરી દીધું ચાંડાને ખોખું ભલન ઘા કરી દીધું આપણે તો ડોહો બળવો જોવે આહો ઇસ્ત્રી જો આવ્યા આ જો બકુલભાઈ ઇસ્ત્રી લીધી એમને હા 350 ની ઇસ્ત્રી લાવ્યા 150 ના પેંડા 500 પૂરા કરી નાવ્યા વાહ હમતાભાઈ વાહ તમે તો જાજો ખર્ચો કરી નાખ્યો હો હમતાભાઈ ઓલા બે કેમ આપડી વાડી આવ્યા અલે આ તારા પેંડા નું ખોખું અને આમ જો હું કાઈ વસ્તુ નથી લાવ્યો ને તો મીઠું મોઢું કરાવવા આવ્યો ખા પેંડા એ ડોહા પેંડા નો ઘા ના કરતો હો હવે પેંડા ઘા કરવાની હું વાત કરે હમણાં પાણો ઘા કરીશ એ ઘા કરતા પેલા હોવાર વિચાર કરીને ઘા કરજો હો વે વિચાર હું કરવાનો હમણાં માથું ફોડી નાખીશ હા તો કઈ લે ઘા એ લે ઘા કર્યો હવે તું ઘા કર લે એ લે ઘા કર્યો એ ડોહા તને ખબર છે ને તું અમારી વાડીમાં ઊભો હા તો હું છે હવે ઘા ન કરતો ઘા તો થાહે તે તો કરી લે ઘા એ લે હવે ધ્યાન રાખજો હવે કોઈ પાછો ઘા કરતા ને નકે માથા ફૂટી જાહે એ ઘા તો થાહે તે આ તો કઈ લે ઘા એ લે મમરાભાઈ આ તો જાયમી હું ક્યાં જાયમી બકુલભાઈ હામા હેમી પાણા અંબાવે તાવડા પાણા અંબાવે છે આપણે બેન હામા હેમી પેંડા અંબાવા આ એ આમ કરવી હવે તારામ તેર હોય તો કઈ લે ઘા ઘા તો થાહે તે આ તો કઈ લે ઘા એ લે હવે તું ઘા કર લે તો લે ઘા કરો એ જોહા તારામાં તેવડ હોય ને તો ઘા કરી લે ખબર પડે તાટિયા નો ભાંગી નાખું તો કહેજે તાટિયા ક્યાંથી ભાંગે ઘા તો થાય જ તે તો કરી લે ઘા એ લે હવે ધ્યાન રાખજે અમતા હવે ઘા પાછો નો આવો જોવે હો ને કા હરખાઈ નઈ રે એ ઘા તો કરવાનો છે તો કરી લે ઘા એ લે હવે કરી લે ઘા ભૂલી ના દા તો અમારી જમીન માં ઉભો હવે જમીન વાવલ હલવા માં નકા હમણા મોઢો ભાંગી નાખી ઘા તો થાય જ તે હા તો કરી લે ઘા એ લે હવે તું ઘા કર લે જો મને વાજુ ને તો તને પાડી દઉં કે નહીં હવે તું હું મને પાડી દે ડોહે હું હમણે તને પાડી દઉં આ તો કર લે ઘા એ લે હવે આમ થા તું ઘા કરી જો લે તને ખબર પડે એ ઘા તો થાય જ તે આ તો કર લે ઘા એ લે હે ઓ દાદા ઇસ્ત્રી આવી ગઈ ભાગો કીકમ આવડા ઇસ્ત્રી લઈને મિલા ગયા હાલ એમ કથી ઇસ્ત્રી લઈને હાલો તો નમરા ભાઈ આવડા તો ગયા ગોળી ગાસતા આમ બકુલ ભાઈ હવે તો આપણે પેંડા ખાઈ લીધા ભોળા દાદા પાસે મારે 10000 રૂપિયા લેવાના છે ભોળા દાદા ગોતવા પડશે હાલો હાલો મારે બકાલું લેવાનું છે ભોળા દાદા અહીંયા આવો અહીંયા હંતાઈ જઈવી હા હા અહીંયા હંતાઈ જઈવી અને તું હું આઈ તો ભાગીને વી આવ્યો આપણે વાડી બાજુ ભાગવાનું હતું પણ ઈસ્તરી મારા હાથમાં આવી ને એટલે મને ખબર જ ન પડી કેમ પા ભાગવું એમ હવે બોલતો નહીં કોક આવે છે હે હું તો ટીકમ છે તિકમ કેમ જા ડોવણે નો માણા કોને ખબર અમતા ભાઈ અહીંયા હું દે આવા ઈ તો ભલા પછી દેખાણા નહીં કે ઘંટા ગયો લાગે છે આમ જો હાથ માં આવે ને તો બે ને ટાટિયા ભાંગી નાખ હા આજ તો ટાટિયા ભાંગી નાખવા છે કાઈ માથા કૂદતો નહીં હવે હાલ આપણે અહીંયા નથી ઊભું રહેવું એની વાડી ના ખૂણે ઊભા રહી ક્યાં જાય એની વાડી તો આવશે કે નહીં એ હાલો ભવા દાદા આવડા તો ટાટિયા ભાંગવાની વાત કરે હવે આપણી વાડીએ કેમ પોકશું પણ તેની પેંડા લઈને ન આવ્યા વાત ને તો માથા કૂટે જ ન થાત
પણ અહીંયા જનુ ના કેટલું સડી ગયો તો હવારા મને ખવડાવવાનો તો ત્યારે કાય જનુ ના સડ્યો શેવ મમરા લઈને આવ્યા થા એટલે તને ખવડાવવામાં થોડું જનુ સડે ને તો મારો વટ પડે ને એટલે હું પાંડા લઈને આવ્યો તો આ તે અહીંયા હંતાઈને બેઠા એ વટ પડે કોક આવે છે બોલતો નહીં ભોળા દાદા એ ભોળા દાદા હાવ અવાજ આવ્યો હો ક્યાં સવો ઉગમણે કે આથમણે એ આથમણે એ આથમણે ક્યાં કે ઝાડવા ઉપર બેઠા કે હેઠે એ ઝાડવાના થડમાં સીવે જો બોલો આયા બેઠા આમ બહાર નીકળો એલે કી તમને આમ તો આમાં મળ્યા ના ના એમ કે નહીં પડ્યા એ બે અહીંયા આવીને ગયા અમારા ટાંટિયા ભાંગી નાખવાની વાત કરતા થા તમને એને ભય હતા ના ના અમને એને નહોતા ભાડ્યા એમ એને ભાડ્યા થા તો હવે હું કરશો ભોળા દાદા હું કરશું ઓલી વાડીએ તો પોગું જ પડશે તો પણ નહીં નથી ખાટલે બેઠા સાત માથા કુટ ઉભી કરી લ્યો યાને ઇસ્ત્રી લઈને ભાજો નકર તો અમે ઓહણ પાણાના કેસ કરતા હતા જો ભોળા દાદા હવે પેંડા તો ખાવ એ પેંડા ન ખાવા અમને બેઈને ઓલી વાડીએ પોગાડી દાવ એટલે પણ તો અમારે કેમ ઓલી વાડીએ તમને મૂકવા આવવા બકુલભાઈ એક કામ કરો ને ઠેલો બહુ મોટો છે ઠેલામાં મને બેહાડીને તમે ઉપાડીને અમારી વાડીએ મૂકી જાવ ને એટલે હા એ ઈ વાત તારી હશે હો ઠેલામાં હમાઈ જાતું પણ તારો વજન કઈ મારથી ઉપડે નહીં તો મને દેહાડી દે મારો વજન હા ઓછો છે આ તો મને આખો ઠેલો ભરીને બકાલું આપવાનું આ તો બકાલું આપી જો તો મમરા ભાઈ હાલો બેહી જા હમણાં પચ્યાવું ઠેઠ વાડીએ જવા તમે લો બોલો થેલામાં કેમ ગુંડલું વળીને બેહી ગયા દેખાતાય નથી એ ભલન નો દેખાતો હોય મને વાડીએ પોગાડી ને એ હારું ઓહો હો એ મમરાભાઈ ભોળા દાદા માં બહુ વજન છે મારથી નહીં ઉપડે તો મમરાભાઈ તમે મને વાડીએ પોગાડો હું કઈ એમ નમ તમને વાડીએ નહીં પોગાડું હો મને મેજિક નું ટાયર નખાવા 10000 રૂપિયા આપો ને તો હું તમને તમારી વાડીએ પોગાડી દઉં પણ મને પહેલા વાડીએ પોગાડો જ ખરા પછી પૈસા આપી એ હા હાલો હાલો વયા વાઈન પા બકુલભાઈ ભોળા દાદા મૂકીને પાછા મને લેવા આવ્યો અત્યારે વેલા મોડો થાય તો જો છેલાના નાકા તૂટી જાય ને તો ગામમાં નાકા હંધાવા જાવ તો થોડુંક મોડો થાય એ ગમે ત્યારે મને લેવા આવો અહીંયા આવજો હું અહીંયા હંતાઈ ને બેહી એ હારું એ તમે વાતો કરો માં હા પોગારો ને ઉધારો થાય બકુલભાઈ હાલો મને ખંભે ઠેલો મુકાવી દો હાલો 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 ભોળા દાદા વાડીએ પોગીન સીધા જ મારા હાથમાં 10000 રૂપિયા આપી દેજો હો એ હા હા પેલા મને વાડીએ પોગાડો તો ખરા પણ વાડીએ તો પોગાડવી સેવી હે લ્યા આપણે ક્યાં પોગ્યા એ તિકમ ને અમથાને ની વાડીમાં એન્ટર થવાની તૈયારી છે હે તો મને કયો તો ખરા હું બોલું નહીં બોલતા નહીં હવે ઘડી કાય બેઠા બેઠા પેંડો ખા વાયો હું છે મમરાભાઈ છેલામાં એ બકુલભાઈ નું બકાલું છે એનાથી નો ઉપડ્યું ને તે મેં ઉપાડી લીધું ઘટી જુદી છે મેં કીધું ઘરે પોગાડી દેવી ને હાલો મમરા ભાઈ ઓ બાપા હે આ તો બહુ ઓ બાપા મમરા ભાઈ પડ્યા નો વત્તો પણ બકુલભાઈ પગમાં આટી સડી ગઈ એમાં પડ્યો